કાર્ટૂન્સ. આજુબાજુના બધા જ ગામમાં ટીંગુની બુદ્ધિના ખૂબ જ વખાણ થઈ રહ્યા હતા. એની એક ખાસ વાત હતી કે બુદ્ધિની સાથે લંબુની, પણ જ્યાં લંબુની તાકાત કામ નહોતી લાગતી ત્યાં ટીંગુની બુદ્ધિ કામ લાગતી હતી. ટીંગુ ભાઈ, આ મારો દોસ્ત રાકા. અમે બંને મળીને કંઈ વિચાર્યું છે. એકચ્યુઅલી લંબુ અને રાકાએ એક બિઝનેસ કરવાનું વિચાર્યું, પણ ટીંગુભાઈની રાય લેવું લંબુએ ઠીક સમજ્યું. અરે આવો ભાઈ લંબુ, 2 દિવસથી દેખાણા નહીં. તું પણ આવ અંદર રાકા. જલ્દીથી તારી રાય બાય જે આપવાની હોય લંબુને આપી દે. અમારે બહુ કામ છે. ટીંગુને રાકાનો આવો સ્વભાવ પસંદ નહીં આવ્યો અને તો પણ એ ચૂપ રહ્યો અને સીધું લંબુની સાથે વાત કરી. અરે લંબુ, તારા દોસ્તને તો બહુ જલ્દી છે. હા ટીંકુ ભાઈ, અમે બંને ઘણા દિવસોથી વિચારી રહ્યા છીએ કે રાકાએ લંબુને હિચકિચાતા જોયો તો એ બંનેની વાતમાં તરત જ કૂદી પડ્યો. જો ભાઈ, અમે બે કરવા માંગીએ છીએ દૂધનો ધંધો. લંબુ પાસે પૈસા નથી તો એ તારા પાસે માંગવા આવ્યો છે. અરે લંબુ, તો એમ કે ને. ચલ દે જલ્દી, અમારે જવાનું છે. રાકાની વાત ટીંગુને સમજમાં નહોતી આવી રહી. એને લંબુને ઘરની અંદર બોલાવીને પૈસા આપ્યા, પણ સાવધાન પણ કર્યો. જો ભાઈ લંબુ, આ લે પૈસા. તું દૂધનો ધંધો કરે છે તો ખરો, પણ આ વ્યક્તિથી સાવધાન રહેજે. હા, કેમ નહીં. લંબુ પૈસા લઈને રાકાની સાથે બજાર તરફ નીકળી પડ્યો. લંબુ અને રાકા અડધા પૈસા નાખીને એક ભેંસ ખરીદવાના હતા અને એ બજારમાં પહોંચી ગયા. લંબુ ભાઈ, અહીંયા બધા પાલતુ જાનવરો મળે છે. મુર્ગી, બકરી અને ભેંસ પણ. આપણી પાસે તો ફક્ત એક જ ભેંસ લેવાના પૈસા છે. આપણે દૂધ વેચીને પૈસા કમાવીશું અને ધીરે ધીરે બાકી જાનવર પણ ખરીદી લઈશું. લંબુ ધીરે ધીરે રાકાની વાતમાં આવી રહ્યો હતો. એ બંને ભેંસના માલિક પાસે ગયા અને એક ભેંસ ખરીદી લીધી. અમારે દૂધનો ધંધો કરવો છે. આ ભેંસ કેટલા લીટર દૂધ આપશે? 40 લીટર દૂધ આપશે ભૈયાજી. પૈસા જ પૈસા થઈ જશે. એટલે બહુ વધારે પૈસા. લંબુ તો શેખ ચલી જેવા સપના જોવા લાગ્યો. ભેંસ ખરીદવા પહેલા જ એ પોતાના જાતને અમીર સમજવા લાગ્યો. રાકાભાઈ, આ ભેંસ ખરીદી લઈએ છીએ અને ઘરે જઈએ. રાકાને પણ પૈસા કમાવા હતા. એણે ભેંસ ખરીદવાની હા પાડી દીધી. કેમ નહીં, ચાલો જઈએ. ઘર જાતી વખતે રાકાના મનની લાલચ બહાર આવી. એને લંબુમાં લાંબી બુદ્ધિ નથી એ જાણી લીધું. આ લંબુ બસ શરીરથી મોટો છે, બુદ્ધિ નામની ચીજ નથી આમાં. આને મૂર્ખ બનાવવો બહુ આસાન છે. રાકાએ પછી પોતાનો દિમાગ દોડાવ્યો અને લંબુને પોતાની જાળમાં ફસાવા લાગ્યો. તો લંબુભાઈ, જે રીતે આપણે પૈસા અડધા વેચ્યા હતા એ રીતે ભેંસ પણ અડધી કરી લઈએ. શું મસ્ત વાત કરી છે રાકા. તો તું જ કે ભેંસને કેવી રીતે વહેંચીએ? એમ છે કે જે મોઢાનો ભાગ છે એ તમે રાખી લો અને પૂંછડીનો ભાગ છે એ હું રાખી લઉં. લંબુ તો આસાનીથી માની ગયો હતો, એટલે કે રાકા પોતાના પ્લાનમાં સફળ થઈ ગયો હતો. બહુ બરાબર ભાગલા પાડ્યા છે. હવે હું રોજ ભેંસને ઘાસ ખવડાવીશ, પાણી પીવડાવીશ, પણ ગોબર તો રાકાએ જ ઉપાડવું પડશે. લંબુએ પણ પોતાનો હિસાબ કરી લીધો હતો અને પછી એ જ થવા લાગ્યું. લંબુ ચારો નાખતો, પાણી પાતો અને રાકા દૂધ વેચીને પ્રોફિટ કમાતો. અરે લંબુભાઈ, તમને કોઈ દિક્કત તો નથી ને બટવારાથી? નહીં, બધું બરાબર તો છે. એક દિવસ પાછી લંબુની મુલાકાત ટીંગુ સાથે થઈ. અરે કેમ છે લંબુભાઈ? તારો દૂધનો ધંધો કેવો ચાલે છે? છું તો બહુ મસ્ત. મને મોટા બાજુનો ભાગ જે મળ્યો છે. શું મતલબ? હું કાંઈ સમજો નહીં. પછી લંબુએ ભેંસની હિસ્સેદારી બતાવી તો ટીંગુ ચોંકી ગયો, હેરાન થઈ ગયો. તારામાં અક્કલ છે કે નહીં લંબુ? કેમ, શું થયું? અરે ઓલો કપટી રાકો તને મૂર્ખ બનાવે છે. દૂધના પૈસા ઈ ખાઈ જાય છે અને ચરાના તારી પાસેથી વસૂલ કરે છે. ટીંગુએ પછી રાકાની ચાલાકી લંબુને સમજાવી અને લંબુને વિશ્વાસ થઈ ગયો. થેન્ક યુ ભાઈ, તે મને મારી ભૂલ સમજાવી. હું આજે જ એની પાસે મારા પૈસા માંગી લઉં છું. લંબુ ગુસ્સામાં ગયો અને રાકા પાસે પોતાના પૈસા માંગવા લાગ્યો. એ રાકા, દૂધના પૈસા મને ક્યારે આપીશ? લંબુના અચાનક પૈસાની માંગથી રાકા એકદમ ડઘાઈ ગયો. કયા પૈસા લંબુભાઈ? અચ્છા, મારી પાસે ઘાસ લે છે અને દૂધના પૈસા તો એકલો ખાઈ જાય છે. ચલ, મને મારા પૈસા આપ. જો લંબુભાઈ,
આપણે જે નક્કી કર્યું હતું એના અનુસાર પૂંછની તરફની ભેંસ મારી થઈ તો પછી ભેંસનું દૂધ પણ મારું થયું. રાકાનું આવું યુક્તિવાદ સાંભળીને લંબુ એકદમ ઢગાઈ ગયો. હવે શું કરવું એને સૂઝ્યું જ નહીં. લંબુ ટીંગુની પાસે દોડી ગયો. ટીંગુ ભાઈ, હવે તું જ મને બચાવી લે. રાકાએ તો પૈસા આપવાથી મને ના પાડી દીધી. પહેલા થયું શું છે એ તો મને કે. લંબુએ જે પણ કંઈ રાકાએ કહ્યું હતું એ બધું જ ટીંગુને કહ્યું. અચ્છા, તો આ વાત છે. મેં તો પહેલા જ કહ્યું હતું કે આ વ્યક્તિ ચાલાક છે. ભૂલ થઈ ગઈ મારાથી. હવે તું જ આનો ઉપાય કાઢ. ટીંગુએ લંબુને ખૂબ જ સરસ ઉપાય બતાવ્યો. તું એક કામ કર, જ્યારે રાકો ભેંસનું દૂધ કાઢવા આવે ત્યારે તું ભેંસને ગુદગુદી કરજે. એનાથી શું થશે? હું જે રીતે કહું એવી રીતે કર બસ. અને પછી લંબુને મોકલી દીધો. લંબુએ ટીંગુને જેમ જેમ કહ્યું હતું એમ જ કર્યું અને તરત જ ભેંસે રિએક્ટ કરવાનું શરૂ કરી દીધું. જ્યારે પણ રાકા દૂધ કાઢવા આવતો ત્યારે મોઢાને કરેલી ગુદગુદીના કારણે ભેંસ લાત મારી દેતી હતી. અરે લંબુભાઈ, આ તમે શું કરો છો? મને મારું કામ તો કરવા દો. મેં ક્યાં કઈ કર્યું છે? મારા ભાગમાં તો મોઢું આવ્યું છે. હું તો આ બાજુ જ છું. હું પૂંછડી તરફ તો આવ્યો જ નથી. પછી આગળના 2-3 દિવસ આ જ બધું ચાલુ રહ્યું. ન રાકા દૂધ કાઢી શકતો ના એને વેચી શકતો. દૂધ ન વેચી શકવાના કારણે રાકાને ખૂબ જ નુકસાન થવા લાગ્યું અને પોતાની ભૂલનો એને અહેસાસ થયો. મને માફ કરી દે ભાઈ લંબુ. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મારે તમને બિઝનેસમાં ધોકો નહોતો દેવો જોઈતો હતો. આપણે બંનેને આ રીતે ભેંસનો બંટવારો નહોતો કરવા જેવો હતો. હવેથી આ ભૂલ બીજી વખત નહીં થાય. આ રહ્યા તમારા બધા પૈસા. હવે આવ્યો ઊંટ પહાડની નીચે. હવેથી આપણે ઘાસના પૈસા અને દૂધ વેચીને આવવાવાળા પૈસા અડધા વેચી લઈશું. હા લંબુભાઈ, જેવું તમે સારું સમજો. મને બિલકુલ મંજૂર છે, કારણ કે આપણે આગળ પણ બહુ બધા ધંધા કરવાના છે અને બહુ બધું દૂધ વેચીને બહુ બધા પૈસા કમાવાના છે અને એ પૈસાથી આપણે બીજી એક ભેંસ લઈ આવશું અને બહુ બધા પૈસા કમાવશું. લંબુ ખુશ થઈને ભાગતા દોડતા ટીંગુની પાસે પહોંચી ગયો. ટીંગુ ભાઈ, તું ગ્રેટ હો. આ રહ્યા તારા આપેલા પૈસા અને આ નફામાં મીઠાઈ. અરે વાહ લંબુ, અંતકાળે રાકો ઈમાનદાર થઈ જ ગયો. એને તો આવવાનું જ હતું. ટીંગુ ભાઈની જય હો. તમારા જેવું મગજ કોઈની પાસે નથી. આગળથી લંબુએ કોઈ પણ બિઝનેસ કરતા પહેલા ટીંગુની સલાહ લેવાના સમ ખાધા અને એણે ડિસાઈડ કર્યું કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ હોય તો એ પોતાનો મિત્ર એટલે કે ટીંગુની સલાહ લીધા વગર કોઈ પણ કામ નહીં કરે. Tiny Toons.